फ्रेंड वेलकम टू माय चैनल फ्रेंड। आज आप खूब इजी रीते एक पण सांधा विना बेबी स्कर्ट बनावाना छे। आ रीत तमे बेबी स्कर्ट नु कटिंग क्यारे नहीं जोयुं होय माटे पूरो वीडियो जोजो जेथी तमे पण आ रीत इजी रीते अम्ब्रेला कटिंग करी शको। आ सांधा विना बेबी स्कर्ट बनावा माटे आपणे बे मापनी जरूर पड़शे, कमर अने लेंथ। कमर 22 इंच छे अने लेंथ 12 इंच छे। आ स्कर्ट बनावा माटे पोणो मीटर कापड़नी जरूर पड़शे। सौ प्रथम आपणे कापड़ केवी रीते फोल्ड करवुं ते जोई लईए। आ जॉइंट विनानो स्कर्ट बनावा माटे कापड़ केवी रीते फोल्ड करवुं ते खूब ज अगत्यनुं छे। खोटी रीते कापड़ फोल्ड थशे तो जॉइंट विनानो घेर नथी बनतो। अमे पोणो मीटर कापड़ लीधुं छे पण तमे तमारी साइज प्रमाणे वधारे लई शको छो। सौ प्रथम कापड़ने आवी रीते डबल फोल्ड करी लेवानुं छे। आ डबल फोल्ड करेलुं छे अने जे ओपन साइड छे ते आपणी साइड राखीशुं अने बंध साइड छे ते आ सामेनी साइड राखीशुं। હવે આ ડબલ ફોલ્ડ કરી લીધા પછી પૂરા કાપડને અહીંયાથી મેજર કરી અને સેન્ટર આપીશું। અહીંયા જે માપ આવતું હોય તેનું આપણે સેન્ટર 32 ઇંચ આવે છે એટલે અહીંયા 16 ઇંચ ઉપર એક માર્કિંગ કરીશું અને અહીંયા સેન્ટર આપીશું। આપણી સામેની સાઈડ જે આપણે બંધ સાઈડ રાખી હતી ત્યાં સેન્ટર આપવાનું છે। જ્યાં સેન્ટર આપ્યું હતું ત્યાં આવી રીતે આંગળી રાખી, આવી રીતે આંગળી રાખી અને આ સાઈડથી આમ ફોલ્ડ કરી લેશું। આ જ રીતે સામેની સાઈડથી પણ આવી રીતે ફોલ્ડ કરી લેવાનું। આવી રીતે બે વખત ફોલ્ડ કર્યા પછી આવો શેપ આવશે, આ ત્રિકોણ બનશે। આપણે કુલ 3 વખત ફોલ્ડ કર્યું છે, અહીંયા 2 વખત અને અહીંયા નીચેની સાઈડ 1 વખત, અને આપણે હજી 1 વખત ફોલ્ડ કરીશું। અહીંયા જે ઓપન સાઈડ છે ત્યાંથી આવી રીતે પકડવાનું અને આ જે પોઈન્ટ છે ત્યાં આવી રીતે પકડી અને આવી રીતે ફોલ્ડ કરી લેશું એટલે આવો શેપ બનશે। કાપડને આપણે ટોટલ 4 વખત ફોલ્ડ કર્યું છે, તમે જોઈ શકો છો। અહીંયા પણ એક ઓપન સાઈડ નથી અને આ બાજુ પણ ઓપન નથી, ઓપન બધું આ બાજુ નીચેની સાઈડ આવશે। હવે આપણે જ્યાં પોઈન્ટ બન્યો છે ત્યાંથી કમરનું માર્કિંગ કરવાનું છે। હવે કમરનું માર્કિંગ પહેલા આપણે કેટલા લેયરમાં કાપડ ફોલ્ડ થયું છે તે જોઈ લઈએ। આ 4 લેયર છે અહીંયા અને 2 આના છે અને 2 આ નીચેના છે, એટલે ટોટલ 8 લેયરમાં કાપડ ફોલ્ડ થયું છે। હવે જે કમરનું માપ હોય તેના આપણે 8 ભાગ કરવાના છે। કમરનું જે માપ હોય તેમાં લુઝિંગ એડ કરીશું અને પછી તેના 8 ભાગ કરીશું। કમરનું માપ 22 ઇંચ છે તેમાં 3 ઇંચ લુઝિંગ આપીશું। હવે 25 ના 8 ભાગ એટલે 3 ઉપર 1 લીટો થાય છે, પણ એ કેવી રીતે સરળ રીતથી કરવું તે આપણે આજે જોઈશું। જો તમને આવી રીતે 8 ભાગ કે 12 ભાગ હોય કે 6 ભાગ હોય તે પ્રોબ્લેમ થતો હોય તેના માટે હું તમને આજે એક સરળ રીત બતાવીશ જે હું મારા સ્ટુડન્ટને ક્લાસમાં શીખવું છું। જ્યારે આવી રીતે ભાગ કરવાના હોય ત્યારે બધા સ્ટુડન્ટ ઇઝીથી નથી કરી શકતા, માટે આપણે આજે 25 ના 8 ભાગ કેવી રીતે કરવા તે જોઈશું। હવે 25 ના 8 ભાગ કરવા માટે મેજર ટેપ કેવી રીતે ફોલ્ડ કરવી તે જોઈએ। અહીંયા 25 છે ત્યાં સુધી આવી રીતે 1 વખત ફોલ્ડ કરવાની, જ્યાં 25 આવે ત્યાં સુધી ફોલ્ડ કરી લેવાની। હવે 1 વખત આવી રીતે ફોલ્ડ કર્યા પછી આગળની સાઈડ ફરી વખત ફોલ્ડ કરીશું એટલે આ ટોટલ 4 ભાગ થયા। આ 4 ભાગ 1 2 3 4 હજી આપણે 1 વખત ફોલ્ડ કરીશું। હવે અહીંયા ફરી વખત આગળની સાઈડ ફોલ્ડ કરીશું। હવે અહીંયાથી ચેક કરવાનું તમે જોઈ શકો છો, અહીંયા 3 ઉપર 1 લીટો આવે છે અને આ ટોટલ 8 ભાગ થયા। અહીંયાથી જોઈએ આપણે આ 1 2 અહીંયા આ 4 ભાગ છે અને આ બાજુ 4 ભાગ છે। જો તમે કેલ્ક્યુલેટર વગર આવી રીતે ભાગ ન કરી શકતા હો તો મેજર ટેપ આવી રીતે ફોલ્ડ કરી અને કટિંગ કરી શકો છો। 8મો ભાગ 3 ઉપર 1 લીટો આવ્યો છે એટલે આપણે 3.25 લઈ અને કટિંગ કરીશું। હવે જે પોઈન્ટ બને છે તે સાઈડ આપણે આવી રીતે 3.25 લઈ અને એક લાઈન ડ્રો કરી લેશું, આવી રીતે લાઈન ડ્રો કરી લેવાની। આટલું થઈ ગયા પછી આ બંને સાઈડ આપણે માપી લેશું જેનાથી સ્કર્ટની લેન્થ ઉપર નીચે ન થાય। આ બંને સાઈડ માપી લેવાનું છે, અહીંયાથી આપણે માપશું તો આ 3.25 આવે છે અને આ સાઈડથી પણ માપવાનું આ 3.25 આવે છે। જો આ જ રીતે આપણે કટિંગ કરી લેશું તો ઘેર ઉપર નીચે થશે, માટે આ લાઈન આપણે ફરી વખત ડ્રો કરીએ। આ બાજુ થોડીક નીચે લેશું અને આ બાજુ થોડીક ઉપર લેશું અને આવી રીતે ફરી વખત લાઈન ડ્રો કરીશું। હવે આ સાઈડથી થોડીક નીચે લીધી અને આ સાઈડ થોડીક ઉપર લીધી, હવે આપણે ફરી વખત માપી લેવાનું। અહીંયા 4 આવે છે અને આ સાઈડ પણ 4 આવે છે। હવે આપણે લેન્થનું માર્કિંગ કરવાનું છે, તેના માટે અહીંયા 1.5 ઇંચ ઉપર છોડી અને અહીંયા લેન્થ લઈ લેવાની છે। પહેલા આપણે આ સાઈડ લેવાની છે, આ જે ટૂંકો ભાગ છે અહીંયા એ સાઈડ પહેલા લેવાની છે।
અહીંયા ઉપર 1.5 ઇંચ છોડી અને લેન્થ 12 ઇંચ છે તેમાં 1 ઇંચ પ્લસ કરીશું નીચે ફોલ્ડ થશે અને ઉપર જ્યારે ઇલાસ્ટિક જોઈન્ટ કરીએ ત્યારે સિલાઈમાં જશે તેના માટે 1 ઇંચ પ્લસ કરવાનું છે આટલું થઈ ગયા પછી એક વખત અહીંયાથી માપી લેવાનું આ 15.5 આવે છે અને અહીંયા પોઈન્ટ ઉપર મેં જે ટેપ રાખી અને આવી રીતે ગોળ ફેરવતા જવાનું અને પૂરામાં રાઉન્ડ શેપ આપી દેવાનું આવી રીતે મેં જે ટેપને રાઉન્ડ ફેરવતા જવાનું અને આવી રીતે ડ્રો કરી લેવાનું હવે આટલું ડ્રો થઈ ગયા પછી અહીંયા કમરમાં રાઉન્ડ શેપ આપવાનો છે આવી રીતે રાઉન્ડ આપીશું બંને સાઈડથી અને લીટી જોડે જોઈન્ટ કરી લેશું અને કમરમાં આટલો થોડોક રાઉન્ડ આપીશું હવે આ ઉપર નીચે બંને રાઉન્ડ કટ કરી લેશું અહીંયાથી પણ આ રાઉન્ડ શેપમાં જ કટ કરવાનું છે આવી રીતે રાઉન્ડ શેપમાં કટ કરી લેશું હવે કટિંગ કરી લીધા પછી જોઈ લઈએ કે ઘેર કેવો બન્યો છે આવી રીતે પૂરો રાઉન્ડ બનશે આવી રીતે પૂરા સર્કલમાં ઘેર બને છે અને ક્યાંય પણ સાંધો નથી આવ્યો અને ખૂબ જ સરસ લાગે છે આવી રીતે બનશે આટલું કટિંગ કરી લીધા પછી હવે આપણે બેલ્ટનું કટિંગ કરવાનું છે અને સ્ટિચિંગ પણ જોડે કરીશું હવે કમરનું માપ લૂઝિંગ છોડી લઈ અને 25 ઇંચ હતું તો આ કટિંગ જે છે સ્કર્ટનું તે યુરેફ આવે છે માટે હજી 2 ઇંચ એક્સ્ટ્રા લઈ અને 27 ઇંચ અને આવી રીતે 3.5 ઇંચ લઈ અને બેલ્ટ કટિંગ કરી લઈશું ફ્રેન્ડ્સ હવે આપણે આ સ્કર્ટનું જે જોઈન્ટ વિનાનો સ્કર્ટ કટિંગ કર્યો છે તેમાં સ્ટિચિંગ કરીશું સ્ટિચિંગ ખૂબ જ ઝડપી થઈ જાય છે બહુ જાજુ સ્ટિચિંગ નથી આવતું કમરમાં બેલ્ટ લગાવવાનું અને અહીંયા નીચેની સાઈડ ફોલ્ડ કરવાનું હવે અહીંયા કમરનું જે રાઉન્ડ છે તે આપણે જે સ્ટ્રીપ કટિંગ કરી હતી એ ઇલાસ્ટિક માટે તે પૂરા રાઉન્ડમાં લગાવી લઈશું રાઉન્ડમાં સિલાઈ લગાવવાની છે માટે અહીંયા થોડી થોડી સિલાઈ લગાવતા જશું અને પૂરા રાઉન્ડમાં સિલાઈ કરી લેશું હવે આ પૂરા રાઉન્ડમાં બેલ્ટ લગાવી લીધા પછી આ એક્સ્ટ્રા જે છે તે કટિંગ કરી અને અહીંયા જોઈન્ટ લગાવી લેશું અને પછી ત્યાં ફરી વખત સિલાઈ કરી લેવાની હવે બેલ્ટને અહીંયા ઉપરની સાઈડથી આવી રીતે થોડો થોડો પૂરા રાઉન્ડમાં ફોલ્ડ કરી લેશું ઉપરની સાઈડ ફોલ્ડ કરી લીધા પછી આ જોઈન્ટની સિલાઈ છે તે આવી રીતે અંદર લેતું જવાનું અને અહીંયાથી આવી રીતે ધારી મશીન લગાવી અને ફોલ્ડ કરી લેશું પૂરો બેલ્ટ આવી રીતે સ્ટિચ કરી લીધા પછી જે રબર લાખવા માટેનો આ ગેપ છે ત્યાંથી આપણે પહેલા રબર લગાવી લેવાનું છે રબર કેવી રીતે લગાવવું તે ફૂલ ડિટેલ વિડીયો આગળ આપેલો છે ઇલાસ્ટિક લગાવી લીધા પછી હવે પૂરા ઇલાસ્ટિકમાં અહીંયા સેન્ટરમાં સિલાઈ લગાવી લેવાની છે આવી રીતે બંને સાઈડ સામ સામે ખેંચું દેવાનું અને સિલાઈ કરી લેવાની આવી રીતે ખેંચું દેવાનું જેથી વ્યવસ્થિત ક્રીઝ બને સ્કર્ટ રેડી થયા પછી આવો લુક આવે છે નીચે જે બાકી છે અહીંયા નીચે ફોલ્ડ કરવાનું બાકી છે ત્યાં સ્ટિચ કરાવવાનું છે ને ઘેર ખૂબ જ સુંદર લાગે છે ફ્રેન્ડ્સ તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ નવા વિડીયો સાથે ફરી મળીશું થેન્ક યુ